નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો આપણે લાસ્ટ લેક્ચરમાં ઘણા બધા ઉદાહરણો શીખ્યા હતા જે સૂચકાંક વિશે શીખ્યા હતા, જેમાં અલગ અલગ રીતે આપણે અચલ આધારમાંથી પારંપરિક આધારમાં પરિવર્તન કરવું હોય તેના સૂચકાંકના દાખલા, પારંપરિક આધારમાંથી અચલ આધારમાં સૂચકાંક પરિવર્તન કરવું હોય તો એના સૂચકાંકના દાખલા। હવે આપણે આજે પ્રકરણ 1 માં નવો ટોપિક શીખવા જઈ રહ્યા છે જેનું નામ છે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક। મિત્રો, જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક ધ્યાન રાખજો ખાસ। હવે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક કેવી રીતે શા માટે ગણવામાં આવે તો મિત્રો ધ્યાન રાખજો। દાખલા તરીકે ભાવમાં થતી વધઘટને લીધે હવે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક હોય, દરેક સમયે દરેક એક જ જગ્યાએ ભાવ મતલબ દરેક સમયે એનો અલગ અલગ ભાવ જોવા મળે છે, મતલબ ભાવમાં શું થાય છે, વધઘટ થતો રહે છે। તો મિત્રો ભાવમાં થતી વધઘટને લીધે સમાજના જુદા જુદા વર્ગના લોકોના જીવન નિર્વાહ ખર્ચના જે સમાજના જુદા જુદા લોકો હોય એના જીવન નિર્વાહ ખર્ચમાં જે ફેરફારો થાય એ ફેરફારોને માપવા માટે શું કરવું પડે, ફેરફારોને માપવા માટે અથવા એનો અભ્યાસ કરવા માટે જીવન નિર્વાહના ખર્ચના સૂચકાંકની રચના કરવામાં આવે છે। ધ્યાન રાખજો મિત્રો કે ભાવમાં થતી વધઘટને લીધે કોઈ જુદા જુદા વર્ગના લોકો હોય, ભાવમાં કોઈ વધઘટ થાય અને જુદા જુદા વર્ગના લોકો હોય અને એના જીવન નિર્વાહ માટે મતલબ જીવન ધોરણનો કોઈ ફેરફાર થયો હોય એને માપવા માટે અથવા એનો અભ્યાસ કરવા માટે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના કરવામાં આવે છે। તો મિત્રો હવે આ આપણે બેઝિક શીખ્યા છે, હવે એની આપણે વ્યાખ્યા જોઈએ। તો મિત્રો વ્યાખ્યામાં જોવા જઈએ તો આપણે જીવન નિર્વાહ ખર્ચ એટલે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક એટલે શું મિત્રો ધ્યાન રાખજો। તો વ્યાખ્યા જોઈએ કે સમાજના કોઈ એક વર્ગ હોય, સમાજનો કોઈ એક વર્ગ હોય, એ વર્ગના કોઈ એક સમયે કોઈ ચાલુ વર્ષે હોય, આધાર વર્ષે મતલબ કોઈ નિશ્ચિત સમયે કોઈ એક સમયે જીવન નિર્વાહ ખર્ચમાં ધ્યાન રાખજો ભાઈ, સમાજનો જુદો જુદો વર્ગ હોય અને કોઈ એક સમય હોય એમાં જીવન નિર્વાહ ખર્ચમાં આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે થતા સાપેક્ષ ટકાવારી ફેરફાર દર્શાવતા આંકને જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક કહેવામાં આવે છે। તો મિત્રો ચાલુ વર્ષની સરખામણીમાં શું થાય, આધાર વર્ષની સરખામણીમાં જે ચાલુ વર્ષે ફેરફાર થાય તો એ ફેરફાર જે દર્શાવે છે એવા આંકને શું કહેવામાં આવે છે, જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક કહેવામાં આવે છે। મિત્રો ધ્યાન રાખજો ખાસ। તો મિત્રો ધ્યાન રાખજો, ફરીથી સમજીએ કે સમાજના કોઈ એક વર્ગના લોકોના કોઈ એક સમય હોય અને સમાજનો જુદો જુદો વર્ગ હોય એનો જીવન ધોરણ વિશે, એના જીવન નિર્વાહ વિશે જે આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે જે ફેરફાર થાય, ફેરફાર કેવો થાય, સાપેક્ષ ટકાવારી ફેરફાર થાય તો એવા દર્શાવતા આંકને શું કહેવામાં આવે છે મિત્રો, જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક કહેવામાં આવે છે। તો આને મિત્રો આપણે ઉદાહરણ દ્વારા સમજીએ, દાખલા દ્વારા સમજીએ। તો મિત્રો ઉદાહરણ એવું કહે છે, દાખલા તરીકે કોઈ એક કુટુંબ દ્વારા વર્ષ 2012 માં માસિક રૂપિયા કેટલા ખર્ચવામાં આવે છે, માસિક રૂપિયા 15000 ખર્ચવામાં આવે છે। કેટલા ખર્ચવામાં આવે છે 2012 માં મિત્રો ધ્યાન રાખજો, તમે ચાલુ વર્ષની સરખામણી કોઈ વર્ષ સાથે કરો હોય તમારું શું કહેવામાં આવે છે, આધાર વર્ષ કહેવામાં આવે છે। તો મિત્રો 2012 માં કેટલા ખર્ચે છે, 15000 રૂપિયા ખર્ચે છે। જ્યારે એનું એ જ કુટુંબ ધરાવતું હોય અને કોઈ ફેરફાર થાય અને એ જ જીવનશૈલી ધરાવતું હોય તો તે વર્ષ 2014 માં 18000 રૂપિયા ખર્ચો કરે છે। તો મિત્રો આયોગ કહે છે કે આનો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક શોધો, મતલબ જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક ગણી બતાવો। તો મિત્રો ધ્યાન રાખજો, તો 2012 તમારું શું કહેવાય છે, આધાર વર્ષ કહેવાય છે અને 2014 એ ચાલુ વર્ષ કહેવામાં આવે છે। તો મિત્રો જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકનું સૂત્ર છે આ, ધ્યાન રાખજો ખાસ। જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક બરાબર ચાલુ વર્ષનો માસિક ખર્ચ ભાગ્યા આધાર વર્ષનો માસિક ખર્ચ ગુણ્યા 100। આ સૂત્ર ખાસ યાદ રાખજો। જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક ગણવાનું કીધું હોય તો મિત્રો આ સૂચકાંકની મદદથી તમારે દાખલો ગણવાનો છે। ચાલુ વર્ષનું માસિક ખર્ચ ભાગ્યા આધાર વર્ષનું માસિક ખર્ચ ગુણ્યા 100। તો મિત્રો ચાલુ વર્ષનો માસિક ખર્ચ કેટલો છે, 18000। કેટલો આપેલો છે, 18000। આધાર વર્ષ એટલે 2012 નો 15000 ગુણ્યા 100। તો મિત્રો 18000 ભાગ્યા 15000 કરો તો કેટલા મળે છે, તો મિત્રો 600 ભાગ્યા 5 મળે છે। તો મિત્રો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક કેટલો થયો,
120 જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક થયો કહેવાય. મતલબ મિત્રો આધાર વર્ષ 2012 ની સરખામણીમાં 2014 માં 20% જેટલો વધારો થયો છે એવું કહી શકાય. કેટલો થયો છે? 20% જેટલો વધારો થયો છે એમ કહી શકાય. બરાબર છે મિત્રો. તો હવે આપણે જઈએ જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક પરથી આપણે જોવાનું છે. આપણે હવે આપણે આગળ જઈએ જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના કેવી રીતે થાય તો આપણે રચના જોઈએ. હવે મિત્રો આપણે જોઈએ જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના. જીવન નિર્વાહ ખર્ચની સૂચકાંકની રચના. જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના. તો મિત્રો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક તૈયાર કરતી વખતે જ્યારે પણ તમે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક તૈયાર કરતા હોય ત્યારે કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ આપણે શીખવાના છે. તો રચના તો કઈ નીચે મુજબની બાબતો ધ્યાનમાં લેવાની. તો કઈ મિત્રો તો ધ્યાન રાખજો. પહેલા નંબરમાં છે હેતુ. તો મિત્રો જ્યારે પણ તમે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના કરતા હોય તો પહેલા એના હેતુને ધ્યાનમાં લેવાનો છે. દાખલા તરીકે કોઈ પણ સૂચકાંકની રચના કરતા પહેલા તેના હેતુનું સ્પષ્ટીકરણ કરવું જોઈએ. મતલબ જે હેતુ છે એ મિત્રો નક્કી હોવું જોઈએ. એ હેતુ સ્પષ્ટ, એ હેતુ કેવો હોવો જોઈએ? સ્પષ્ટ હોવો જોઈએ. જ્યારે પણ તમે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક ગણતા હોય તો એનો હેતુ કેવો હોવો જોઈએ? સ્પષ્ટ હોવો જોઈએ. દાખલા તરીકે સમાજના કયા વર્ગના લોકો માટે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના કરવાની છે, જે તમે કરો છો, સૂચકાંકની રચના કરવાની છે, બરાબર છે, પરંતુ એ સમાજના કયા વર્ગ માટે કરવાની છે, એ સમાજના કયા વર્ગ માટે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના કરવાની છે એ પહેલા નક્કી કરવું જોઈએ. તો મિત્રો હેતુ નક્કી થાય એના ઉપરથી નક્કી થશે. દાખલા તરીકે કોઈ કામદાર વર્ગ હોય અને તવંગર એટલે ગરીબ વર્ગ હોય. કામદાર વર્ગ હોય અને તવંગર વર્ગ એટલે ગરીબ વર્ગના લોકોની જરૂરિયાત જુદી જુદી હોય છે. ધ્યાન રાખજો, આ વર્ગ અલગ અલગ હોવો જોઈએ. એટલે એનો હેતુ સ્પષ્ટ હોવો જોઈએ. તમે કયા વર્ગની વાત કરો છો? દાખલા તરીકે ઉદાહરણ આપ્યું કે કામદાર વર્ગ અને તવંગર વર્ગ. તો આ બંનેના જીવન ધોરણ કેવું હોય? લોકોની જરૂરિયાતો કેવી હોય છે? જુદી જુદી હોય છે. તો મિત્રો દાખલા તરીકે અનાજનો ભાવ વધારો. દાખલા તરીકે અનાજનો ભાવ વધારો તવંગર વર્ગના લોકોના જીવન નિર્વાહ ખર્ચ પર વધુ અસર કરતો નથી. જે ગરીબ હોય, ધ્યાન રાખજો ખાસ, જે ગરીબ હોય એટલે તવંગર લોકો હોય, એના ઉપર કોઈ ભાવ વધારો થયો હોય, અનાજનો ભાવ વધારો થયો હોય તો મિત્રો તવંગ વર્ગના લોકોના જીવન નિર્વાહ ખર્ચ પર વધુ અસર કરતો નથી. જ્યારે કામદાર વર્ગના લોકોના જીવન નિર્વાહ ખર્ચ પર વધુ અસર કરે છે. જે કામદાર છે એના જીવન નિર્વાહ ખર્ચ પર વધુ અસર કરે છે. ધ્યાન રાખજો ખાસ, કોઈ અનાજનો ભાવ વધારો થયો હોય તો તવંગ વર્ગ હોય એના જીવન નિર્વાહ ખર્ચ પર અસર કરતો નથી, પરંતુ કામદાર વર્ગના જીવન નિર્વાહ ખર્ચ પર વધારે અસર કરે છે. આથી જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના માટેનો હેતુ શું કરવામાં આવે છે? સ્પષ્ટ કરવામાં આવે છે. મતલબ એ હેતુ કેવો હોવો જોઈએ? સ્પષ્ટ હોવો જોઈએ. પહેલા નંબરમાં છે જીવન નિર્વાહ ખર્ચનો હેતુ કેવો હોવો જોઈએ? સ્પષ્ટ હોવો જોઈએ. સમાજના કયા વર્ગ માટે તમે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના કરો છો? હવે બીજા નંબરમાં જોઈએ આપણે કૌટુંબિક અંદાજપત્ર તપાસ. કૌટુંબિક અંદાજપત્ર તપાસ. કૌટુંબિક અંદાજપત્ર તપાસ. તો મિત્રો આમાં શું હોય છે? કૌટુંબિક અંદાજપત્ર તપાસ. તો મિત્રો જે વર્ગના લોકો માટે, હવે જો મિત્રો હેતુ સ્પષ્ટ થઈ ગયો છે કે તમારે આ વર્ગના લોકો માટે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક તૈયાર કરવાનો છે, તો હેતુ સ્પષ્ટ થઈ ગયો છે. હવે બીજા નંબરમાં છે હવે શું કરવાનું છે? તો મિત્રો એના કૌટુંબિક છે એ અંદાજપત્રની તમારે શું કરવાની રહેશે? તપાસ કરવાની રહેશે. કૌટુંબિકનું અંદાજપત્ર એનું બજેટ કેટલું છે તો એની તમારે તપાસ કરવી પડશે. તો મિત્રો જે વર્ગના લોકો માટે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક તૈયાર કરવાનો હોય તે વર્ગના કુટુંબોમાંથી, એ વર્ગ હોય હવે એમાંથી કુટુંબોમાંથી યાદચ્છિક રીતે અમુક કુટુંબોનો નિદર્શ મેળવવામાં આવે છે. તમે વર્ગ નક્કી કરી લીધો છે મિત્રો. દાખલા તરીકે કોઈ તમે કામદાર વર્ગ નક્કી કર્યો છે, તો મિત્રો એ કામદાર વર્ગમાં ઘણા બધા કુટુંબો હોય, તો એમાં એ કામદાર વર્ગમાંથી યાદચ્છિક રીતે શું કરવામાં આવે છે? એ અમુક કુટુંબોનો નિદર્શ મેળવવામાં આવે છે. જેમ સમષ્ટિ નિદર્શ આપણે શીખ્યા હતા,
કામદાર વર્ગ એ આખી સમષ્ટિ છે, પરંતુ અમુક કુટુંબો એ શું છે, એનો નિદર્શ છે. તો મિત્રો શું કરવામાં આવે છે, આનો નિદર્શ મેળવવામાં આવે છે. તો નિદર્શમાં પસંદ થયેલા કુટુંબના બજેટનો અભ્યાસ કરવામાં આવે છે. તો મિત્રો તમે જે નિદર્શ, તે જે દાખલા તરીકે 100 એવા કામદાર વર્ગો છે, એના 100 કુટુંબો છે, એમાંથી તમે 5 કુટુંબોનો નિદર્શ લીધો છે. તો મિત્રો આ 5 કુટુંબોનું શું કરવામાં આવે છે, એના બજેટનો અભ્યાસ કરવામાં આવે છે, એના અંદાજપત્રનો અભ્યાસ કરવામાં આવે છે. તો તેનો શું કરવામાં આવે છે, તેઓ દ્વારા જે કુટુંબો તમે નિદર્શ તરીકે લીધો છે, એમના જે કુટુંબો દ્વારા કે વપરાશ કરવામાં આવતી જુદી જુદી વસ્તુઓની યાદી, એ કુટુંબો દ્વારા કઈ કઈ વસ્તુઓનો વપરાશ કરવામાં આવે છે એની યાદી બનાવવી પડે છે. પછી વપરાશનું પ્રમાણ, એ દર મહિને દર વર્ષે કેટલું વપરાશ કરે છે, એ વપરાશનું પ્રમાણ નક્કી કરવાનું છે. પછી છૂટક ભાવની યાદી, એ કુટુંબોની છૂટક ભાવ, એ છૂટક કેટલું લે છે અને જથ્થાબંધ કેટલું લે છે, તો એ છૂટક ભાવની યાદી. વપરાશ માટે કરવામાં આવતું ખર્ચ, અને આ બધા વપરાશ માટે કેટલો ખર્ચ કરવામાં આવે છે, એ પણ એની તપાસ કરવામાં આવે છે. અને ખરીદીના સ્થળ વગેરે, અને ખરીદીનું સ્થળ મતલબ એ લોકો કઈ જગ્યાએ ખરીદી કરે છે, એ ખરીદીના સ્થળ વગેરે અને માહિતી મેળવવામાં આવે છે. આ બધી જ મેં તમને કીધું એ પ્રમાણે કઈ કઈ માહિતી મેળવવામાં આવે, તો પહેલા વસ્તુઓની યાદી, બીજા નંબરમાં છે વપરાશનું પ્રમાણ, ત્રીજા નંબરમાં છે છૂટક ભાવની ખરીદી, ચોથા નંબરમાં છે શું છે મિત્રો, ધ્યાન રાખજો, વપરાશ માટે કરવામાં આવતો ખર્ચ, અને સ્થળની જે ખરીદી છે, ખરીદીના સ્થળની આ બધી જ અંગે માહિતી મેળવવામાં આવે છે. આ પ્રકારની તપાસને ધ્યાન રાખજો ખાસ, 2 માર્ક્સનો પ્રશ્ન આઈએમપી છે, 2 માર્ક્સમાં પૂછાઈ શકે છે. કૌટુંબિક અંદાજપત્ર તપાસ એટલે શું? તો મિત્રો આ જે તપાસ કરી છે એને નિદર્શ કૌટુંબિક અંદાજપત્ર તપાસ કહેવામાં આવે છે. તો મિત્રો શું કરવામાં આવે છે, તમે હેતુ સ્પષ્ટ કર્યો છે. આ વર્ગના લોકો માટે, એ વર્ગના અમુક કુટુંબો નિદર્શ તરીકે લેવામાં આવે છે, અને કુટુંબના બજેટ વિશે માહિતી મેળવવામાં આવે છે. તો મિત્રો ધ્યાન રાખજો. દાખલા તરીકે આ તપાસની માહિતી પરથી નિદર્શમાં સમાવેલ કુટુંબની મળતી માહિતીને સામાન્ય રીતે કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે, 5 ભાગમાં. યાદ રાખજો, 5 વિભાગોમાં વહેંચવામાં આવે છે. આ તમે માહિતી મેળવી છે નિદર્શ પરથી, એવા બધા માહિતીને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે, 5 ભાગમાં. તો મિત્રો પહેલા નંબરમાં છે ખોરાકની વસ્તુઓ. પહેલા નંબરનો ભાગ કયો છે, ખોરાકની વસ્તુઓ. બીજા નંબરમાં છે કપડા. ત્રીજા નંબરમાં શું છે મિત્રો, બળતણ અને વીજળી. ચોથા નંબરમાં પરચુરણ જે હોય મિત્રો, કેટલા ભાગમાં છે, ચોથા નંબરમાં છે મકાન ભાડું. અને મિત્રો 5મા નંબરમાં કોઈ પરચુરણ ખર્ચ હોય એ લખવાનું. તો મિત્રો આ બધા જે માહિતી મેળવી છે તમે કુટુંબોની, તો કૌટુંબિક અંદાજપત્ર તપાસ કરતા હોય તો જીવન નિર્વાહ ખર્ચમાં અલગ અલગ વસ્તુઓની તપાસ કરવામાં આવે છે. એને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે, 5 ભાગમાં. તો મિત્રો પહેલા નંબરમાં છે ખોરાકની વસ્તુઓ, બીજા નંબરમાં છે કપડા, ત્રીજા નંબરમાં બળતણ અને વીજળી, ચોથા નંબરમાં છે મકાન ભાડું, અને 5મા નંબરમાં છે પરચુરણ. તો મિત્રો આમ નિદર્શ કૌટુંબિક અંદાજપત્ર તપાસ દ્વારા જીવન નિર્વાહ ખર્ચના અલગ અલગ વસ્તુઓ કેટલી મહત્વની છે તે જાણી શકાય છે. તો મિત્રો આ વસ્તુ ઉપર તમને શું ખબર પડી જાય કે કેટલી વસ્તુઓ મહત્વની છે, તમે કૌટુંબિક અંદાજપત્ર તપાસ દ્વારા મેળવી શકો છો. તેથી સૂચકાંકની રચનામાં પસંદ થયેલી દરેક વસ્તુને સમૂહમાં મહત્વ અને દરેક સમૂહનું કુલ ખર્ચમાં કેટલું મહત્વ છે તે નક્કી કરી શકાય છે. મતલબ તમે જે વસ્તુઓ પસંદ કરી છે એનું સમૂહમાં મહત્વ પસંદ કરી શકાય, મતલબ મહત્વ નક્કી કરી શકાય. મતલબ હવે આ સમૂહના કુલ ખર્ચમાં કેટલું મહત્વ છે એ પણ તમે જાણી શકો છો, એનું એ પણ મહત્વ મેળવી શકો છો. તો મિત્રો આ છે કૌટુંબિક અંદાજપત્ર તપાસ. તો મિત્રો હવે આપણે આગળ શું હશે, કૌટુંબિક અંદાજપત્ર તપાસ પરથી આપણે શું શીખવાના છીએ, હવે વસ્તુઓની ભાવ પ્રાપ્તિ. ત્રીજા નંબરમાં છે વસ્તુઓની ભાવ પ્રાપ્તિ. ત્રીજા નંબરમાં શું નક્કી કરવાનું છે, વસ્તુઓની ભાવ પ્રાપ્તિ. તો મિત્રો જે વર્ગના લોકો માટે તમે જે વર્ગ નક્કી કર્યો છે એ વર્ગના લોકો માટે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક મેળવવાનો હોય, તમે જે વર્ગ કામદાર વર્ગને નક્કી કર્યો છે દાખલા તરીકે, તો એ વર્ગના જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક મેળવવાનો હોય, તે વર્ગના લોકો જે વિસ્તારમાં રહેતા હોય
ધ્યાન રાખજો ખાસ, જે વિસ્તારમાં રહેતા હોય તે વિસ્તારમાંથી વસ્તુના છૂટક ભાવ મેળવવામાં આવે છે. વસ્તુની ભાવ પ્રાપ્તિ એટલે કે વસ્તુની ભાવ એ ત્યાં કેટલો ચાલે છે એનો ભાવ મેળવવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, મતલબ જે વર્ગના લોકો માટે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક મેળવવાનો હોય તે વર્ગના લોકો જે વિસ્તારમાં રહેતા હોય તે વિસ્તારમાંથી વસ્તુના શું કરવામાં આવે છે, છૂટક ભાવ મેળવવામાં આવે છે. આવા ભાવ શક્ય હોય ત્યાં સુધી પ્રમાણિત કે સરકાર માન્ય દુકાનેથી મેળવવા જોઈએ. ધ્યાન રાખજો ખાસ, આવા ભાવ ક્યાંથી મેળવવા જોઈએ? તો મિત્રો આવા ભાવ શક્ય હોય ત્યાં સુધી પ્રમાણિત કે સરકાર માન્ય દુકાનેથી મેળવવા જોઈએ. ધ્યાન રાખજો, વસ્તુનો ભાવ ક્યાંથી મેળવવાનો છે? સરકાર માન્ય અથવા પ્રમાણિત દુકાનેથી. જ્યારે અલગ અલગ દુકાનેથી જુદા જુદા સમયે જુદા જુદા ભાવ મળતા હોય ત્યારે તેની ભાવોની શું કરવામાં આવે છે? સરેરાશને ધ્યાનમાં લેવામાં આવે છે. ધ્યાન રાખજો, સરેરાશ. હવે તમને ખબર પડી છે કે મિત્રો આ જગ્યાએ ભાવ અલગ છે, આ બીજી જગ્યાએ ભાવ અલગ છે. તો મિત્રો જ્યારે આવા ભાવ જુદા જુદા હોય, આવી દુકાનોથી જુદા જુદા સમયથી જુદા જુદા ભાવ મળતા હોય ત્યારે તેની શું કરવામાં આવે છે? તેના ભાવોની સરેરાશને ધ્યાનમાં લેવામાં આવે છે. તો મતલબ જેટલી દુકાનેથી ભાવ મેળવ્યા છે એ બધાના ભાવ એકઠા કરીને એની સરેરાશને ધ્યાનમાં લેવામાં આવે છે. તો મિત્રો આ છે સરેરાશ. તો મિત્રો હવે સરેરાશ છે. હવે આપણે આગળ સમજવાના છીએ સરેરાશ. હવે આપણે અહીં આમાં આ ચેપ્ટરમાં આજના લેક્ચરમાં બસ આટલું જ. આગળ હવે આપણે આના જ પ્રશ્ન આગળના નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ જ પ્રશ્ન વિશે ચર્ચા કરવામાં આવે છે. જે 3 શીખ્યા છે આ પણ હવે ચોથા નંબરમાં શીખવાના છે, જેનું નામ છે આધાર વર્ષ. એ આધાર વર્ષ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ધન્યવાદ.